बरकत का तेरी बरकत का बयान करता हूँ। ए मसीह तुझको आज मैं सलाम करता हूँ। उस काना नगर की दास्ता कुछ लफ्जों में बयान करता हूँ। लिया पानी ने यीशु की वाणी, नहीं की अपनी खुद की मनमानी। सुने लिया पानी ने यीशु की वाणी, नहीं की अपनी खुद की मनमानी। सुने लिया पानी ने यीशु की वाणी, नहीं की अपनी खुद की मनमानी। गाँव में बड़ी धूम थी शादी की, वहाँ बड़ी भीड़ थी सारे मेहमानों की। काना गाँव में बड़ी धूम थी शादी की, वहाँ बड़ी भीड़ थी सारे मेहमानों की। यीशु की माँ मरियम भी उसमें शरीक थी, शादी की रात देखो कितनी रंगीन थी। यीशु की माँ मरियम भी उसमें शरीक थी, शादी की रात देखो कितनी रंगीन थी। यीशु मसीह भी वहाँ शादी में आए थे, सारे चेले भी वो साथ अपने लाए थे। यीशु मसीह भी वहाँ शादी में आए थे, सारे चेले भी वो साथ अपने लाए थे, साथ अपने लाए थे। वो रात थी बड़ी सुहानी, वो रात थी बड़ी सुहानी। सुन लिया पानी ने यीशु की वाणी, नहीं की अपनी खुद की मनमानी। सुन लिया पानी ने यीशु की वाणी, नहीं की अपनी खुद की मनमानी। स्पीकर तृप्त हो गए, कुछ आधे पेट निराश होकर चले गए, कुछ लोग चिल्लाने लगे कि दाकरस तो मिला नहीं। यह देखकर मरियम परेशान हुई और उसने जाकर यीशु के पास कहा कि उनके पास पीने को दाकरस नहीं। यीशु ने कहा कि मेरा समय अभी आया नहीं। मरियम ने सेवकों से कहा कि जो कुछ वो तुमसे कहे वही तुम करना। यीशु के कहने से दासों ने काम किया, पानी के छह मटकों को मुहा मुह भर दिया। यीशु के कहने से दासों ने काम किया, पानी के छह मटकों को मुहा मुह भर दिया। दासों ने एक दूजे से कहा अब क्या होगा, मन में ये सोचा सबने पानी से क्या होगा। दासों ने एक दूजे से कहा अब क्या होगा, मन में ये सोचा सबने पानी से क्या होगा। पानी ने जान लिया ये खालिक की जुबानी, कैसे ना बदलूं मैं अपनी रवानी, कैसे ना बदलूं मैं अपनी रवानी। कैसे ना बदलूं मैं अपनी रवानी, अपनी रवानी, अपनी रवानी, अपनी रवानी। उस रात ने लिखी ये कहानी, उस रात ने लिखी कहानी। सुन लिया सुन लिया पानी ने यीशु की वाणी, नहीं की अपनी खुद की मनमानी। सुन लिया पानी ने यीशु की वाणी, नहीं की अपनी खुद की मनमानी। तेरे
यीशु ने दासों को फिर से आदेश दिया, खोज के प्रधान को पानी वो चखा दिया। यीशु ने दासों को फिर से आदेश दिया, खोज के प्रधान को पानी वो चखा दिया। जब खोज के प्रधान ने वो पानी चखा जो दाखरस बन गया था, पर वो नहीं जानता था कि कहां से आया है, तो खोज के प्रधान ने दूल्हे को बुलाकर उससे कहा, हर एक मनुष्य पहले अच्छा दाखरस देता है और जब लोग पीकर तृप्त हो जाते हैं तो मध्यम देता है, परंतु तूने अच्छा दाखरस अब तक रख छोड़ा है। दासों को ताजुब हुआ, मटकों में पानी था, ये तो यीशु मसीह का पहला चमत्कार था। यीशु के सेवा की ये तो शुरुआत थी, सारे चेलों के लिए ये अद्भुत बात थी। आना गाँव में तो ये चर्चा फैल गई, यीशु प्रभु की बाहा महिमा ये हो गई। आना गाँव में तो ये चर्चा फैल गई, यीशु प्रभु की बाहा महिमा ये हो गई। महिमा ये हो गई, महिमा ये हो गई, महिमा ये हो गई। वो रात थी बड़ी जलाली, वो रात थी बड़ी जलाली, सुन लिया पानी ने यीशु की वाणी, नहीं की अपनी खुद की मनमानी। सुन लिया पानी ने यीशु की वाणी, नहीं की अपनी खुद की मनमानी। मेरे प्यारे अजीजों, बहनों और भाइयों, आपने सुनी है दाखरस की कहानी। दिल से मन से सुन लो मेरे यीशु की वाणी। यीशु चाहता है हर दिन हर दम हम वचन पढ़ें। यीशु चाहता है हम प्रार्थना स्तुति आराधना में आगे बढ़ें। यीशु चाहता है हम सारे लोगों को सुसमाचार सुनाए। यीशु चाहता है हम पापों से श्रापों से सारे लोगों को छुड़ा। यीशु चाहता है हम बीमारों को बीमारियों से चंगा करें। यीशु चाहता है हम बेसहारों का सहारा बने। यीशु चाहता है हम भूखों को खाना खिलाएं। यीशु चाहता है हम थके मांदों की मदद करें। यीशु मसीह सबके जीवनों में बड़े बड़े चमत्कार करेगा और आशीष देगा और सबको अनंत जीवन का वारिस बनाएगा। प्रभु आप सभी को आशीष दे। तुम दिल में ऐसे बस गए, जिंदगी भर के लिए राजा बन गए, जीवन में ऐसा काम कर गए, पाप मेरे श्राप मेरे चलते बन गए। hey! तुम दिल में ऐसे बस गए, जिंदगी भर के लिए राजा बन गए, जीवन में ऐसा काम कर गए, पाप मेरे श्राप मेरे चलते बन गए। संजीरों में जो जखड़ा हुआ था तोड़कर उनको आजाद है किया। डर डर के मैं जो जी रहा था, डर से मुझको यीशु ने खींच निकाला। संजीरों में जो जखड़ा हुआ था तोड़कर उनको आजाद है किया। तुम दिल में ऐसे बस गए, जिंदगी भर के लिए राजा बन गए, जीवन में ऐसा काम कर गए, पाप मेरे श्राप मेरे चलते बन गए। दिल में जामे होठों पे आंखों में तू है, दिल में जामे होठों पे आंखों में तू है, दिल में जामे होठों पे आंखों में तू है, दिल
राजा तू ही है, तू ही है, तू ही है, तू ही है राजा, तू ही है, तू ही है, तू ही है, तू ही है यीशु, तू ही है, तू ही है, तू ही है, तू ही है यीशु, तू ही है, में तू है। We'll be right back.
यकीन मुझे तेरी रहमत मेरे साथ रहेगी उम्र भर। होगा सदा मेरा भला घर तू है मेरा हम सफर, तेरे घर रहूंगा मैं सदा। वो खुदा मेरा चरवाहा है, वो खुदा मेरा चरवाहा है, मुझको कमी न होगी, मुझको कमी न होगी। वो खुदा मेरा चरवाहा है। जारे आविश तारी पास
राखमने साम आसे प्रभु जाते मुझ माट मौसायो राखमने तुझ कुखनी पासे है प्रभु जाते मुलवान राखवायो આવા સમય આપણે જુવાનોની આ સાંજની પ્રેયર મિટિંગની આપણે શરૂઆત કરીએ. સૌ પ્રથમ તો ઈશ્વર પિતાનો પુષ્કળ આભાર માનું છું કે આ સુંદર તક મને મળી. તે સાથે આપણા માન્ય બિશપ સાહેબ, ધ રાઈટ રેવ સિલવાન્સ ક્રિશ્ચિયન સાહેબ, આ વિસ્તારના એરિયા ડીન સાહેબ, ડીજે સુવેરા સાહેબ, તમામ ધર્મસેવકો અને ખાસ કરીને યુથ અને યુથના જે જુવાનો છે તેઓનો અને જે સલાહકાર તરીકે સેવા આપી રહ્યા છે યુથની અંદર તેઓનો પણ આ સમયે હૃદયના ઊંડાણથી આભાર માનું છું. અને આવો આ સમય આપણે ગીતો દ્વારા, વચનો દ્વારા પ્રભુને મહિમા આપીએ, પ્રભુનો જય જયકાર કરીએ. આવો આ સમયે પ્રભુનું વચન આપણે વાંચીશું. માથીની લખેલી સુવાર્તા તેનો 6ઠો અધ્યાય તેની 5મી કલમથી 15મી કલમ સુધી પ્રભુનું વચન આપણે વાંચીએ તથા સાંભળીએ. ત્યાં પ્રમાણે લખ્યું છે, અને જ્યારે તમે પ્રાર્થના કરો છો ત્યારે ઢોંગીઓના જેવા ન થાઓ, કેમ કે માણસો તેઓને જુએ માટે સભાસ્થાનમાં તથા રસ્તાઓના નાકાઓ ઉપર ઊભા રહીને પ્રાર્થના કરવાનું તેમને પસંદ છે. હું તમને ખચિત કહું છું કે તેઓ પોતાનો બદલો પામી ચૂક્યા છે. પણ જ્યારે તું પ્રાર્થના કરે ત્યારે તારી ઓરડીમાં પેસ ને તારું બારણું બંધ કરીને ગુપ્તમાં તારા બાપની પ્રાર્થના કર, ને ગુપ્તમાં જુનાર તારો બાપ તને બદલો આપશે. અને તમે પ્રાર્થના કરતા વિદેશીઓની પેઠે અમથો લવારો ન કરો, કેમ કે તેઓ ધારે છે કે અમારા ઘણા બોલવાથી અમારું સાંભળવામાં આવશે. એ માટે તમે તેઓના જીવા ન થાઓ, કેમ કે જેની તમને અગત્ય છે તે તેની પાસે માંગ્યા અગાઉ તમારો બાપ જાણે છે. માટે તમે આ પ્રમાણે પ્રાર્થના કરો, ઓ આકાશમાંના અમારા બાપ, તારું નામ પવિત્ર મનાવો, તારું રાજ્ય આવો, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ, દિવસની મારી રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા ઋણીઓને માફ કર્યા છે તેમ તું અમારા ઋણો અમને માફ કર, અને અમને પરીક્ષણમાં ન લાવો પણ બુંડાઈથી અમારો છૂટકો કર, કેમ કે રાજ્ય તથા પરાક્રમ તથા મહિમા સર્વકાળ સુધી તારા છે. આમેન. કેમ કે જો તમે માણસોને તેઓના અપરાધ માફ કરો તો તમારો આકાશમાંનો બાપ તમને પણ માફ કરશે, પણ જો તમે માણસોને તેઓના અપરાધ માફ નહીં કરો તો તમારો બાપ તમારા અપરાધ પણ તમને માફ નહીં કરશે. આ ઈશ્વરના પવિત્ર વચનો છે. પ્રભુ પોતાના વાંચેલા અને સાંભળેલા વચનો પર પુષ્કળ આશીષ આપો. આમેન. આવા સમયે આપણે પ્રભુના વચન તરફ આપણે જઈએ. જે શાસ્ત્રપાઠ આપણે વાંચ્યો છે એમાંથી થોડો સમય આપણે મનન કરીશું. ફરી એકવાર આપ સર્વનો હૃદયના ઊંડાણથી આભાર માનું છું જેઓ અત્યારે ખાસ આ ઓનલાઈન જે જુવાનો માટેની મિટિંગ છે એની અંદર જેઓ જોડાયા છે તેઓનો ખાસ આ સમયે આવકાર કરું છું. અને મારી આશા અને પ્રાર્થના છે કે આ ઓનલાઈન સંગત આપણી આશીર્વાદિત રહેશે. જે શાસ્ત્રપાઠ વાંચ્યો એના અનુસંધાનની અંદર અત્યારનો જે વિષય છે એ વિષય એ પ્રાર્થના છે. અત્યારે લેન્ટના દિવસો એ ચાલી રહ્યા છે, અને આ દિવસો દરમિયાન સૌથી જે અગત્યનું મહત્ત્વ છે એ પ્રાર્થના અને ઉપવાસનું એ આગવું મહત્ત્વ એ રહેલું છે, અને એ વિષય પર આજે થોડો સમય આપણે મનન કરવાના છીએ. પ્રાર્થનાનો વિષય જ્યારે આવે છે ત્યારે આપણને એમ થાય કે આ વિષય પર ઘણા બધા સંદેશા તમે સાંભળ્યા હશે, ઘણી બધી બાબતો પ્રાર્થના વિશે તમને ખબર હશે. અને ત્યારે જે અગત્યની જે બાબત છે કે જ્યારે પ્રાર્થનાની વાત આવે ત્યારે આપણને એ પ્રાર્થના વિશે ઘણી બધી વખતે એ સાંભળવાનું કે એ પ્રત્યેનું વલણ એ અલગ એ જોવા મળે છે. ઘણી બધી વખતે પ્રાર્થના જ્યારે આપણે કરવાની આવે ત્યારે આપણને બીજા બધા કામ કરવા ગમે, પરંતુ પ્રાર્થના કરવાનું મોટા ભાગે આપણને ગમતું હોતું નથી. ઘણી બધી વખતે આપણને ગીતો ગાવાનું ગમે, વાજિંત્ર વગાડવાનું ગમે, બીજા કામો કરવાનું ગમે, વાંચન કરવાનું ગમે, પરંતુ પ્રાર્થના કરવાની વાત આવે ત્યારે આપણને બહુ અઘરું એ લાગતું હોય છે.
પ્રાર્થનાને માટે જો 5 મિનિટ જો આપણે બેસવું પડે તો આપણને લાગે કે 5 મિનિટ એ આપણા માટે 5 કલાક એ હોય એવું પણ ઘણી બધી વખતે અનુભવ એ થતો હોય છે. અને ઘણી બધી વખતે પ્રાર્થના ચાલતી હોય ત્યારે ઘણા બધાને ઊંઘ પણ એ આવી જતી હોય છે. અને ઘણી બધી વખત આપણે જોઈએ છે કે પ્રાર્થનાનું આપણે કહીએ તો ઘણા બધા કે સાહેબ બીજું બધું કામ સોંપો, પરંતુ પ્રાર્થના નહીં, એ બીજા બધા કામ કરવાને માટે આપણે તૈયાર થઈએ છીએ. પરંતુ પ્રાર્થનાની વાત આવે ત્યારે ઘણી બધી વખતે આપણે આગા પાછા થઈ જઈએ છીએ, એ વાતને આપણે ટાળી એ દઈએ છીએ. પરંતુ જો તમે બાઇબલની અંદર તમે જુઓ, જે શાસ્ત્રપાઠ વાંચ્યું એની અંદર પ્રભુ યેસુ ખ્રિસ્ત એમના શિષ્યોને પ્રાર્થના કરતા શીખવે છે. અને પ્રભુ યેસુ ખ્રિસ્તના એમના જીવન દ્વારા ઘણી બધી બાબતો વખતે પ્રાર્થનાનું જે મહત્ત્વ છે એમના જીવન થકી તેઓ આપણને શીખવે છે, જણાવે છે. એમના જીવનની અંદર પ્રાર્થનાનું એક આગવું મહત્ત્વ હતું, જે અજાયબ જેવા ચમત્કારોની વાત આવે. એ પ્રભુ યેસુ ખ્રિસ્તે જે કંઈ કામો પ્રભુએ કર્યા તો એ બધા કામોની અંદર તમે જુઓ તો પ્રાર્થનાનું મહત્ત્વ એ આપણે જોઈ શકીએ છીએ. અને માટે બાઇબલની અંદર જે વચન એવું લખવામાં આવ્યું છે કે મારું ઘર એ પ્રાર્થનાનું ઘર કહેવાશે. અને માટે આજે પ્રભુ ચાહે છે કે મારી મંડળી એ પ્રાર્થના કરનારી મંડળી બને. મારું ઘર એટલે કે મંડળીની અંદર જે લોકો છે એ પ્રાર્થના કરનાર એ વ્યક્તિ હોય. અને ત્યાં આપણે જોઈ શકીએ છીએ કે એ વાતની અંદર આપણે આગળ વધીએ. અત્યારે ખાસ લેન્ટના દિવસો ચાલે છે એવા સમયે આપણું ઘર એ પ્રાર્થનાનું ઘર એ બને. પરંતુ આપણે જોઈ શકીએ છીએ કે બહુ જૂજ વ્યક્તિઓ એ પ્રાર્થનાની અંદર એ જોડાતા એ હોય છે. અને માટે પ્રભુ એ બાબત એ આપણને કરે છે, પ્રભુ એ બાબત આપણને કહે છે. ત્યારે એ જે પ્રભુનું ઘર છે એ પ્રાર્થનાનું ઘર કહેવાય. અને એ ઘરની અંદર સ્તુતિ આરાધના થાય, એ ઘરની અંદર એકબીજાને ઉત્તેજન આપવામાં આવે, પ્રભુનું વચન એ વાંચવામાં આવે અને બધી બાબતો એ થાય. અને માટે એ પ્રભુ આપણને કહે છે કે મારું ઘર એ પ્રાર્થનાનું ઘર એ કહેવાશે. એટલે કે પ્રભુ યેસુ ખ્રિસ્ત પણ એ એમના જીવન થકી એમના કાર્ય થકી ખ્રિસ્તી જીવનની અંદર જે મહત્ત્વ છે કે પ્રાર્થનાનું એ આગવું મહત્ત્વ એ રહેલું છે. જો તમે ઘરની અંદર જો રસોઈ આપણે જે જમીએ છીએ ઘણી બધી વખતે જો એની અંદર મીઠું ના હોય તો એ ખાવાનું આપણને સારું લાગે નહીં, નકામું એ આપણને લાગે. એવી જ રીતે આપણા જીવનની અંદર જો ખ્રિસ્તી વ્યક્તિ તરીકે ઓળખાઈએ છીએ, પ્રભુના લોક તરીકે આપણે ઓળખાઈએ છીએ, અને જો આપણા જીવનની અંદર જો પ્રાર્થના નથી તો એ આપણું જીવન એ જીવન થકી જે મહત્ત્વ એ મળવું જોઈએ એ મીઠા વગરનું જે ભોજન હોય છે એના જેવું જીવન આપણું એ હોય છે. અને માટે જ્યારે પ્રભુ સાથે આપણે વાતચીત કરીએ છીએ ચાલીએ છીએ ત્યારે પ્રાર્થના એ બહુ જ એ અગત્યની છે. જો પ્રભુ સાથે ચાલતા નથી તો એ પ્રાર્થનાનું જે મહત્ત્વ છે એ આપણે સમજી શકતા એ નથી. અને પ્રાર્થના વગર એ આપણને કોઈ દોરવણી મળતી નથી, પ્રાર્થના વગર કોઈ આપણને માર્ગ એ દેખાતો નથી. અને માટે માથીની લખેલી સુવાર્તા જે 6:5 જે વાંચવામાં આવી અને ત્યાં બહુ અજાયબ જેવી બાબતો એ લખવામાં આવી છે. 6:5-15 સુધી જે પ્રભુનું વચન વાંચ્યું અને ત્યાં પ્રભુ એ પ્રાર્થના કેવી રીતે કરવાની છે એના વિશે આપણને જણાવે છે. એ પ્રાર્થનાની અંદર આપણે જ્યારે કરીએ છીએ ત્યારે એમાં ચેતવણી પણ એ આપી છે. ત્યાં તમે જુઓ તો એ બાબત એ લખી છે કે તમે જ્યારે પ્રાર્થના કરો ત્યારે ત્યાં ગાડી કેવી રીતે કરવી એ બાબત વિશે પ્રભુ ત્યાં આપણને જણાવે છે. અને 6 કલમની અંદર ત્યાં તમે જુઓ કે જે બાબત એ લખવામાં આવી છે ત્યાં લખ્યું છે કે પણ જ્યારે તું પ્રાર્થના કરે ત્યારે તારી ઓરડીમાં પેસ અને તારું બારણું બંધ કર. એટલે કે ત્યાં તમે જુઓ કે એકાંતની અંદર ત્યાં પ્રાર્થના કરવી જોઈએ, ત્યાં તમે જુઓ કે પ્રભુ સાથે સમય એ વિતાવવો જોઈએ, એ બાબત એ ત્યાં કહેવામાં એ આવી છે. અને જ્યારે આપણે પ્રભુ સાથે એ પ્રાર્થના કરીએ છીએ તો ત્યારે પ્રભુ સાથે આપણે વાતચીત એ કરીએ છીએ. પ્રાર્થના એ બહુ જ અગત્યની છે, પ્રભુ સાથે વાતચીત થાય છે, પ્રભુ સાથેની સંગત એ થાય છે. પરંતુ આપણે જોઈએ છીએ કે શેતાન જો કોઈ બાબતથી જો ડરતો હોય તો એ પ્રાર્થનાથી છે. આપણે પ્રાર્થના કરીએ એ શેતાનને પસંદ નથી, અલગ અલગ રીતે આપણે એ
પ્રયત્નશીલ રહેશે કે જે આપણે પ્રાર્થના ના કરીએ, પ્રભુના ઘરની અંદર પ્રાર્થનાને માટે આપણે આવીએ નહીં. અને માટે જો તમે જુઓ તો એ શૈતાન હંમેશા એવા પ્રયત્ન કરે છે કે આપણે બહુ વ્યસ્ત રહીએ. હા, ઘણી બધી વખતે આપણે જોઈએ છીએ કે અત્યારે આપણે જુવાન છીએ ત્યારે અત્યારનો જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે સમય તમે જુઓ તો ઘણા બધા લોકો એ વોટ્સઅપની અંદર ગળાડૂબ એની અંદર રહે છે, ઘણા બધા ટીવીની અંદર ગળાડૂબ એ રહે છે, મિત્રો સાથે ફોન પર વાતચીત એ કરતા હોય છે. અને ઘણી બધી વખતે આપણે જોઈએ છીએ કે જ્યારે પ્રાર્થનાની વાત આવે ત્યારે ઘણા બધા સગા સંબંધીના પ્રસંગોની અંદર ને અલગ અલગ બાબતોની અંદર પ્રાર્થનાનો જે સમય હોય એ બાજુમાં મૂકીને ઘણી બધી વખતે આપણે વર્તા હોઈએ છીએ. ઘણી બધી વખતે આપણે દેવળનો સમય હોય, પ્રાર્થના સંગતનો સમય હોય અને એવા સમયે કોઈક મહેમાન એ આવી જાય અને એ રીતે પણ આપણે પ્રભુના ઘરની અંદર એ જઈ શકીએ નહીં, પ્રાર્થનાની અંદર જઈ શકીએ નહીં. અને ઘણી બધી વખત આપણે જોઈએ છીએ કે 5 મિનિટની પ્રાર્થના કરતાં ઘણી બધી વખતે આપણને કંટાળો પણ એ આવતો હોય છે. અને એ બધી બાબતો તમે જુઓ તો અલગ અલગ રીતે શૈતાન, તમે વિચાર કરો કે ઘણી બધી વખતે અલગ અલગ રીતે શૈતાન એ આપણા જીવનની અંદર કાર્ય કરતો હોય છે કે જેથી કરીને આપણે એ પ્રાર્થનાની અંદર જોડાઈએ નહીં, અલગ અલગ રીતે એમાં આપણે પ્રાર્થના કરતાં આપણે અટકી જઈએ. અને આપણે જોઈ શકીએ છીએ કે મોટાભાગનો સમય આપણે એવી બાબતોની અંદર આજે જુવાનો તરીકે ઘણી બધી જગ્યાએ આપણે જોઈએ કે ના બેસવાની જગ્યાએ આપણે બેસી રહીએ, દેવળની અંદર જઈ સંગત ચાલતી હોય ને એ સંગતની અંદર આપણે ના બેસીએ ને બહાર બેસી રહીએ, આવું બધું આપણને એ જોવા એ મળે છે. અને એવા સમયે પ્રભુનું વચન આપણને કહે છે કે એ સંગતની અંદર આપણે આગળ વધવાનું છે, એ સંગતની અંદર વૃદ્ધિ એ પામવાનું છે. અને માટે એમાં આપણે હિંમતવાન એ બનવાનું છે, એમાં આપણે બળવાન એ બનવાનું છે. અને માટે પ્રભુનું વચન આજે જે અગત્યની બાબત, પ્રભુનું વચન જો તમે જુઓ 1 યોહાન તેનો 2 અધ્યાય અને તેની 13મી કલમ તમે જુઓ તો ત્યાં એવું લખ્યું છે કે પિતાઓ હું તમને લખું છું કારણ કે જે આરંભથી છે તેને તમે ઓળખો છો. અને ત્યાર પછી બહુ અજાયબ જેવી બાબત એ લખી છે, ત્યાં લખ્યું છે કે જુવાનો હું તમને લખું છું કારણ કે તમે દુષ્ટને તજ્યા છે, છોકરા મેં તમને લખ્યું છે કારણ કે તમે પિતાને એ ઓળખો છો. બહુ અજાયબ જેવી એ બાબત એ ત્યાં લખી છે. અને ત્યાં તમે જુઓ કે એ 14મી કલમની અંદર જે ત્યાં લખવામાં આવ્યું છે કે કારણ કે જે આરંભથી હતો તેને તમે ઓળખો છો, જુવાનો મેં તમને લખ્યું છે કારણ કે તમે બળવાન છો અને દેવનું વચન એ તમારામાં રહે છે ને તમે દુષ્ટને તજ્યા છે. અહીંયા ગાડી જુવાન વ્યક્તિને વાત એ કરવામાં આવી છે, જુવાન વ્યક્તિને એ કહેવામાં આવ્યું છે. અને ત્યાં લખ્યું છે કે તમે બળવાન છો, તમે કરી શકો એવા છો, તમે શક્તિમાન છો, એવું ત્યાં ગાડી એ લખવામાં આવ્યું છે. કારણ કે એ ત્યાર પછીની બાબત ત્યાં આગળ લખી છે કે તમે એ વચન તમારામાં છે માટે તમે એ હિંમતવાન છો, એ બળવાન એ તમે છો. અને માટે આપણા જીવનની અંદર એ વચન રહે એ બહુ જ અગત્યનું છે. એ વચન એટલે કે આજ્ઞાઓ પ્રભુ આપણને કહે છે કે સંગતની અંદર રહેવું જોઈએ, પ્રાર્થના કરવી જોઈએ, જાગતારો દિવસો ભૂંડા છે અને એ બધી બાબતો બાઇબલ આપણને પ્રાર્થના વિશે ઘણું બધું એ કહે છે. અને માટે યોહાન જે પ્રભુનો શિષ્ય હતો અને પાત્મસ બેટ ઉપર એને બંદીવાન એ બનાવવામાં આવ્યો હતો. અને એવા સમયે તમે જુઓ એ સમયની અંદર એ વખતે કોઈ ઇન્ટરનેટ નહોતું, કોઈ એ સાથે કનેક્શન થઈ શકે એવી કોઈ બાબત નહોતી. પરંતુ ત્યાં ગાળી તમે જુઓ કે એને ભવિષ્યનું દર્શન એને બતાવવામાં આવ્યું. અને ત્યાં ગાળી તમે જુઓ કે કેટલા બધા વચનો એ આજે પરિપૂર્ણ થતા આપણને જોવા મળે છે અને ઘણા બધા હજુ બાકી છે. પરંતુ ત્યાં ગાળી તમે જુઓ કે ત્યાં આપણે જોઈ શકીએ છીએ કે એ ભવિષ્યનું દર્શન એને એ બતાવવામાં આવ્યું, એ પ્રભુની સંગતની અંદર રહ્યો ત્યારે એ બાબત એ બની. અને માટે અત્યારનો જે સમય છે, ઘણી બધી વખતે આપણે અલગ અલગ બાબતોની અંદર સમય એ વિતાવીએ છીએ, એ ઇન્ટરનેટની વાત હોય, અલગ અલગ બાબતોની અંદર ખોટી સંગતોની અંદર આપણે રહીએ છીએ અને એવા સમયે આપણો સમય આપણે બગાડી દઈએ છીએ. પરંતુ અહીંયા ગાડી તમે જુઓ એ યોહાનના પત્રની અંદર જે બાબત લખવામાં આવી છે 14મી કલમની અંદર કે એ જુવાનો મેં તમને લખ્યું છે કારણ કે તમે બળવાન છો, એ કરી શકો એવા છો, એ ભવિષ્યનું દર્શન તમને પ્રાપ્ત થઈ શકે એવું છે. અને માટે એ ભવિષ્યવાણી એ યોહાને ત્યાં લખી. અને જો આપણે
પ્રભુની સંગતની અંદર રહીશું, પ્રભુને એ જો આપણે પ્રાર્થનાની અંદર રહીશું તો પ્રભુ આપણને એ દર્શન બતાવશે, એ દોરવણી પ્રભુ આપણને એ આપશે. પરંતુ ઘણી બધી વખતે આપણે પ્રભુની સંગતની અંદર રહેતા નથી, અલગ અલગ જગ્યાએ એ આપણો માર્ગ શોધવાને માટે આપણે પ્રયત્ન કરીએ છીએ, આપણને કોઈ દોરવણી એ યોગ્ય સાચી દોરવણી પ્રભુ પાસેથી આપણને મળી શકે છે, પરંતુ એ આપણે કરતા નથી. અને માટે આજનો જે સમય છે, આજનો જે આપણે જે જુવાનો તરીકે આપણે જ્યારે ઓળખાઈએ છીએ ત્યારે પ્રભુ પાસે એ દોરવણી આપણે માંગીએ, પ્રભુ આપણને એ પ્રાર્થનાની અંદર માર્ગદર્શન આપશે, દોરવણી આપશે, પ્રભુ આપણને સહાય એ આપણને કરશે. અને માટે આજનો જે સમય છે એ સમય દરમિયાન આપણા શરીરને શિસ્તમાં લાવવાની એ જરૂર છે. અને માટે પ્રભુનું વચન કહે છે કે જે યોહાનનો જે પત્ર વાંચવામાં, યોહાનના બીજા પત્રની અંદર જે 14મી કલમની અંદર એ લખવામાં આવ્યું છે કે તમે બળવાન છો, તમે બળવાન છો. અને એ બળવાન એટલા માટે ત્યાં લખવામાં આવ્યું છે કે પ્રભુ આપણને બળ આપે છે, એ સામર્થ્ય પૂરું પાડે છે, એ હિંમત પ્રભુ આપણને આપે છે. પણ ક્યારે? કે જ્યારે એ પ્રાર્થનામાં આપણે એ કરવાની એ જરૂર છે, એ પ્રાર્થનાની અંદર એ બળ પ્રાપ્ત કરવાની એ જરૂર છે. અને ત્યાં આગળ જો તમારે એ બાબત વિશે વિશેષ જોવું હોય તો યર્મિયા પ્રબોધકના પુસ્તકની અંદર 33મો અધ્યાય જો તમે કાઢો ને ત્યાં એવું લખવામાં આવ્યું છે કે તું હાંક માર ને હું ઉત્તર આપીશ. પ્રભુ ત્યાં જવાબ આપવાની ખાતરી એ આપણને એ આપે છે. અને માટે આજે જુવાનો તરીકે ક્રીમ સમય પ્રભુએ આપણને આપ્યો છે ત્યારે એ બળ આપણે પ્રાપ્ત કરીએ, હિંમત એ પ્રભુ પાસે એ પ્રાપ્ત કરીએ. અને માટે પ્રભુનું વચન આપણને કહેશે જ કે તું હાંક માર અને હું ઉત્તર આપીશ, બીજે ક્યાંય જવાની જરૂર નથી. આપણે એ પ્રભુ પાસે આવીએ, એ પ્રભુ પાસે આપણે સહાય માંગીએ, કેમ કે પ્રભુ આપણને જવાબ એ આપે છે. અને જો તમે ગીતશાસ્ત્ર 34મો અધ્યાય અને 17મી કલમ તમે જુઓ તો ત્યાં એવું લખવામાં આવ્યું છે કે પ્રભુ યહોવા એ સાંભળે છે અને ન્યાયોની વાત એ પ્રભુ સાંભળે છે, ત્યાં એ લખવામાં આવ્યું છે. જ્યારે આપણે પુકાર કરીએ છીએ, પ્રભુ પાસે સહાય માંગીએ છીએ ત્યારે પ્રભુ આપણી વાત એ સાંભળે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે એના લોહીમાં આપણને પસંદ કર્યા છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તે એના લોહીમાં આપણને આપણા પાપોની માફી એ આપણને આપીશ. આપણને એમ થાય કે અત્યાર સુધી હું પ્રભુમાં જીવન જીવ્યો નહીં, હવે કેવી રીતે આગળ વધી શકું? પરંતુ પ્રભુએ આપણને ખાતરી આપી છે. અને જે યોહાનના પત્રની અંદર લખવામાં આવ્યું છે કે તમે બળવાન છો, વચન તમારામાં છે, અને પ્રભુના લોકો તરીકે પ્રભુ આપણને ખાતરી આપે છે કે પ્રભુ એ આપણને સહાય કરે છે, મદદ કરે છે. આપણે એના પ્રભુના નજરમાંથી આપણે દૂર થઈ ગયા નથી, આપણે ભૂલાઈ ગયા નથી, પણ પ્રભુ આજે પણ આપણી એ કાળજી એ રાખે છે, પ્રભુ આપણી સહાય એ કરે છે. અને માટે ચોક્કસ આપણે એની અંદર આગળ એ વધવાનું છે, એમાં સતત આપણે વૃદ્ધિ એ પામતા રહેવાનું છે. જો તમે અયુબના પુસ્તકની અંદર તમે જુઓ, જે બાબતો આજે હું તમારી આગળ જે કહેવા માગું છું, જે એ અગત્યની જે બાબતો છે, ઘણી બધી વખતે આપણે જોઈએ છે કે દુષ્ટ વ્યક્તિ જે હોય છે અને એના જીવનની અંદર કેવી રીતે એ વર્તતો હોય છે, અને એ બાબત અયુબના પુસ્તકની અંદરથી પણ આપણને જોવા મળે છે. જો તમે અયુબનું પુસ્તક તમે જુઓ 21મો અધ્યાય અને એ પહેલી કલમથી લઈને તમે આખો અધ્યાય તમે જોઈ શકો, પરંતુ 14મી કલમ તમે જુઓ તો ત્યાં લખ્યું છે, તો પણ દેવને કહેતા તેઓ કહેતા હતા કે અમારી પાસેથી દૂર જા, કેમ કે અમે તારા માર્ગોનું જ્ઞાન મેળવવા ઈચ્છતા નથી. અહીંયા ગાડી તમે જુઓ કે પ્રભુ આપણને જ્ઞાન આપવા તૈયાર છે, પ્રભુ આપણને સહાય કરવા તૈયાર છે, પરંતુ ઘણા બધા લોકો એવા છે કે એવા જુવાનો છે કે જેઓ પોતાની ઈચ્છા પ્રમાણે વર્તવા માંગે છે, એઓ ઈશ્વરનું જ્ઞાન એ પ્રાપ્ત કરવા માંગતા નથી. અને એવા લોકો અહીંયા કે અમારી પાસેથી દૂર જા, કેમ કે અમે તારા માર્ગોનું જ્ઞાન એ મેળવવા ઈચ્છતા નથી, અને પ્રભુની સેવા એવા લોકો એ કરવા માંગતા નથી. અને માટે જો તમે 15મી કલમ તમે જુઓ, સરસ્વતીમાન કોણ છે કે અમે તેને તેની સેવા કરીએ અને તેની પ્રાર્થના કરીએ તો એથી અમને શો લાભ થાય? બેનિફિટ, એ લાભ ઘણી બધી વખતે પ્રાર્થના કરવાથી આપણને શું મળશે, એવી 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 ઈચ્છા પણ ઘણી બધી વખતે ઘણા બધા લોકો એ બેસાડતા વિચારતા હોય છે. ઘણી અને 16મી કલમની અંદર તમે જુઓ કે શું તેઓની આબાદી તેઓના પોતાના હાથમાં નથી, દુષ્ટોના વિચાર મારાથી દૂર છે. અહીંયા ગાડી તમે જુઓ કે એક જો વ્યક્તિ
પ્રભુની સંગતની અંદર રહેતા નથી, પ્રાર્થનામાં જોડાતા નથી, એઓ પોતાની ઈચ્છા એ ઈશ્વર પર ઠોકી બેસાડે છે. એટલે કે ભાઈ પ્રભુની ઈચ્છા નહીં પણ મારી ઈચ્છા પ્રમાણે હું આગળ એ વધું. પણ પ્રભુનું વચન આપણને કહે છે કે ન્યાયી ન્યાયી ધાર્મિક વ્યક્તિની પ્રાર્થના પ્રભુ સાંભળે છે અને એ ચોક્કસ એની અંદર આપણે આગળ વધવાનું છે. આમ ગીતશાસ્ત્રના પુસ્તકની અંદર તમે જુઓ કે મૂર્ખ વ્યક્તિ એવું જ માને છે કે ઈશ્વર છે જ નહીં, એ રીતે જ વર્તા એ હોય છે અને એવી વ્યક્તિ એ પ્રભુની બીક પણ એ રાખતા નથી. અને દુનિયામાં ઘણા બધા એવા માણસો છે એ દુષ્ટતા કરે જાય છે, ખોટી બાબતોની અંદર હોય છે, વ્યસનની અંદર એ હોય છે, બીજાને નુકસાન પહોંચાડે છે, બધા જ પ્રકારના ખરાબ કામો કરે છે અને એ પ્રભુથી સતત એ દૂર રહેતા હોય છે. પ્રભુ આપણને એમ થાય કે 21મા અધ્યાયની અંદર તમે આખો અધ્યાય તમે વાંચો તો દુષ્ટ વ્યક્તિ વૃદ્ધિ પામે છે, આગળ વધે છે, છતાં એમને કશું થતું નથી, એ બધી બાબતો એ ત્યાં આગળ એ લખવામાં આવી છે. પરંતુ પ્રભુ એ ધીરજ એ રાખે છે, પ્રભુ ક્યારેય જોર જુલમ એ કરતો નથી. જીવન અને મરણ એ બંને આપણી સમક્ષ આજે મૂક્યું છે, ત્યારે જુવાનો તરીકે આપણે એ બાબત વિશે વિચારવાનું છે કે સારું શું છે. હા, એ અનંતકાલિક જીવનને માટે આપણે તૈયાર પણ એ થવાનું છે અને પ્રભુએ જીવન અને મરણ એ બંને આપણી આગળ એ મૂક્યું છે, ત્યારે પસંદગી એ તમારે ને મારે એ કરવાની છે. જો તમે અયુબનું પુસ્તક તેનો 27મો અધ્યાય અને તેની 10મી કલમ તમે જુઓ તો ત્યાં એવું લખ્યું છે કે શું તે સર્વશક્તિમાનની શક્તિમાનથી આનંદ માનશે અને સર્વ પ્રસંગે દેવને વિનંતી કર્યા કરશે. એટલે પ્રભુને આપણે ઓળખીએ છીએ, જાણીએ છીએ ત્યારે અહીંયા આગળ તમે જુઓ કે જે પહેલી બાબત આપણે જોઈએ કે દુષ્ટ વ્યક્તિ ભયમાં એ ચાલતો નથી, ઈશ્વરની બીક એ રાખતો નથી. પરંતુ બીજી બાબત આપણે જોઈએ કે પ્રભુમાં એ વ્યક્તિ આનંદિત પણ એ થતો નથી, એટલે કે આજ્ઞાપાલન જે વિધિઓ છે એનાથી એ વ્યક્તિ એ આનંદ એ પામતો નથી. એટલે કે જ્યારે વચન વાંચીએ છીએ ત્યારે ઘણી બધી વખતે વચન વાંચવાનું એ ગમતું નથી, હા, અને ઘણી બધી વખતે જ્યારે વચન વાંચીએ છીએ ત્યારે માનવી જીવનની અંદર એ પરિવર્તન એ આવે છે અને એ વચન એ જીવતું વચન છે, એ આપણા જીવનની અંદર કાર્ય કરે છે, નાનામાં નાની બાબત વિશે આપણને સમજાવે છે. અને દુષ્ટ વ્યક્તિ એ પ્રભુનું વચન એને ગમતું નથી, એ હંમેશા એ પ્રાર્થનાથી દૂર રહે છે, સંગતથી દૂર રહે છે, અલગ અલગ બાબતો આધ્યાત્મિક બાબતો એને ગમતી નથી. અને માટે ગીતશાસ્ત્ર 14મો અધ્યાય અને 4થી કલમની અંદર પણ એ બાબત એ લખવામાં એ આવી છે, વલો પ્રભુ ચોક્કસ એ સાંભળે છે. દુષ્ટ વ્યક્તિ જ્યારે પસ્તાવો કરે છે ત્યારે પ્રભુ ચોક્કસ એને પોતાની પાસે બોલાવે છે, એને તમામ પાપોની માફી એ આપે છે અને એ રીતે પ્રભુ તેને એના જીવનની અંદર ધીમે ધીમે પરિવર્તન એ લાવે છે. અને માટે એ બાબત વિશે આપણે સાવધ એ થવાની જરૂર છે. જો આપણે પ્રભુના ઘરની અંદર આવીશું, પ્રાર્થનામાં રહીશું તો ચોક્કસ પ્રભુ આપણા જીવનની અંદર કાર્ય કરશે, વચન આપણા જીવનની અંદર કાર્ય કરશે અને એ રીતે આપણે આગળ એ વધી શકીશું. જો તમે પ્રભુના સેવકો વિશે તમે જુઓ તો પ્રભુની સાથે ચાલનાર દાનિયલ વિશે તમે જુઓ તો દાનિયલ દિવસની અંદર 3 વખત એ પ્રાર્થના કરતો હતો. નિયમ હતો એના જીવનની અંદર અને એમાં કોઈ બાંધછોડ કરતો નહોતો. એ ગમે તેવા કામ આવી જાય, ગમે તેવી મિત્ર બોલાવવાને માટે આવી જાય કે બાઇબલ વાંચતા હોય કે પ્રાર્થના કરતા હોય ફોન આવી જાય, એ બાબત કરીએ નહીં, ચોક્કસ એની અંદર આપણે અડગ આપણે બનીએ. પરંતુ એ બાબત આપણે જોઈ શકીએ છીએ કે દાનિયલ એ પ્રાર્થનાવાદી તરીકેને એ પ્રભુમાં અડગ એ રહ્યો, એને કોઈ બદલાવી શક્યો નહીં, એનો ચોક્કસ નિયમ હતો. અયુબના જીવનની અંદર પણ તમે જુઓ 4 પ્રકારના મુશ્કેલી એના જીવનની અંદર આવી અને એવા સમયે પણ એ પ્રભુમાં દ્રઢ રહ્યો, સર્વસ્વ એનું લઈ લેવામાં આવ્યું, છતાં પણ તમે જુઓ કે એ અડગ રહ્યો. દાનિયલ પણ સવાર સાંજ ને બપોર એ પ્રાર્થના કરતો. પ્રભુ પોતે આપણને પ્રાર્થના જે શાસ્ત્રપાઠ વાંચ્યું એમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત એના શિષ્યોને એ પ્રાર્થના કરતા એ શીખવે છે અને એ બાબત આપણે એ જોઈ એ શકીએ છીએ, સમજી એ શકીએ છીએ. પ્રભુએ આપણને મંડળીની અંદર મૂક્યા છે, મારું ઘર એટલે કે મંડળી, એ પ્રભુના ઘરની અંદર મંડળી તરીકે પ્રભુએ આપણને મૂક્યા છે. ત્યારે મારું ઘર એ પ્રાર્થનાનું ઘર કહેવાશે, ક્યારે? જ્યારે આપણે પ્રભુની સાથે વાતચીત કરીશું, પ્રાર્થના કરીશું ત્યારે એ કહેવાશે. અને માટે વલવ દુષ્ટ માણસ ઈશ્વરને એ શોધતો નથી, એ દૂર જ એ રહેશે. જ્યારે આપણે પ્રભુની શોધ
આપણે કરીએ છીએ. મંડળીએ ની અંદર આપણે જોઈએ ગમે તેવા સંજોગો હોય આપણે પ્રાર્થનાની અંદર રહેવું જોઈએ. આ લેન્ટના દિવસો ચાલે છે અને એવા સમયે પ્રભુ આપણને ખાસ એ હિંમત આપે, કેમ કે પ્રભુનું વચન તો આપણને કહે છે કે માંગો તો મળશે, શોધો તો જડશે, ઠોકો તો તમારા માટે ઉગાડવામાં આવશે, પણ એ કરવું પડશે. હા, એ તમે જે પ્રભુનું વચન એ બીજા યોહાનની અંદર વાંચવામાં આવ્યું કે તમે શક્તિમાન છો, વચન તમારા જીવનની અંદર મૂકવામાં આવ્યું છે, ત્યારે એ બાબત આપણે કરવાની છે. આજે પ્રભુના લોકો છો, પ્રભુના નામે ઓળખાઈએ, આપણે ઓળખાઈએ છીએ, ત્યારે એ બાબત આપણે એ કરવાની એ જરૂર છે. અને માટે 21મા અધ્યાયની અંદર તમે જે અયુબનું પુસ્તક તેનો 21મો અધ્યાય અને તેની 14મી 15મી અને 16મી કલમ તમે જુઓ તો અજાયબ જેવી બાબત એ ત્યાં ગાળી એ લખવામાં આવી છે. હા, જે પ્રભુમાં જીવન જીવે છે એ સાચી સલાહ એ મળે છે. એટલે કે પ્રભુ સાથે જ્યારે પ્રાર્થના કરે છે, વાતચીત કરે છે, ત્યારે એને સાચી સલાહ એ પ્રાપ્ત થાય છે. હા, પ્રભુ સાથે સંગત નહીં રાખીએ, પ્રાર્થનામાં નહીં રહીએ તો યોગ્ય સલાહ આપણને મળતી નથી, યોગ્ય બાબત આપણને પ્રાપ્ત થતી નથી. અને જો સાચી સલાહ પ્રાપ્ત કરવી છે, આ દુનિયાની અંદર આપણે જ્યારે જીવીએ છીએ ત્યારે સાચો માર્ગ એ પ્રભુ આપણને એ દેખાડે છે અને એ સલાહ આપણને એ મળે છે. ત્યારબાદ જો તમે બીજી અગત્યની બાબત છે કે જ્યારે પ્રભુમાં આપણે ચાલતા નથી, પ્રાર્થના આપણે કરતા નથી, તો જે પરમેશ્વરનો સ્વભાવ છે એ આપણે આપણા જીવનની અંદર એ જે પ્રભુ સાથથી દૂર રહેશે એના જીવનની અંદર એ જોવા મળતો નથી. જો 21મો અધ્યાય અને 17મી કલમ તમે જુઓ તો ત્યાં એવું લખ્યું છે, કેટલીક વાર દુષ્ટોનો દીવો હોલવી નાખવામાં આવે છે અને વિપત્તિ તેઓના ઉપર એટલી વાર આવી પડે છે કે દેવ પોતાના કોપથી તેમના ઉપર કેટલી વાર એ દુઃખ એ મોકલે છે. અહીં ગાડી તમે જુઓ કે પરમેશ્વરનું અજવાળું એમના જીવનની અંદર, જો પ્રભુની સંગતની અંદર આપણે રહેતા નથી તો એ અજવાળું એ જોઈ શકતા નથી, એ પ્રકાશની અંદર ચાલવાની જે વાત છે એ બની શકતી નથી. એટલે કે પ્રભુનો જે સ્વભાવ છે એ સ્વભાવ વ્યક્તિના જીવનની અંદર એ જોવા મળતો નથી. અને માટે પ્રાર્થનામાં આપણે રહીએ છીએ ત્યારે એ પ્રભુનો જે સ્વભાવ છે એ વ્યક્તિના જીવનની અંદર એ જોવા એ મળે છે. અને ત્યાર પછી તમે જુઓ એ 18મી કલમની અંદર ત્યાં એવું લખ્યું છે કે તેઓ કેટલી વાર પવનથી ઘસડાતા પુખરા જેવા અને તોફાનથી ઉડતા ફોતરા જેવા હોય છે. જો આપણે પ્રભુથી દૂર રહીએ છીએ, પ્રાર્થના જો કરતા નથી, તો જેવી રીતે પવનની અંદર ફોતરા ઉડી જાય છે, એટલે અસ્તવ્યસ્ત થઈ જાય છે, એટલે કે સુરક્ષા કોઈ રહેતી નથી. જુવાન છે ત્યારે સુરક્ષાનો અનુભવ એ આપણે કરવાનો છે. જ્યારે પ્રભુમાં આપણે રહીએ છીએ ત્યારે એ સુરક્ષાનો અનુભવ એ થાય છે, એટલે કે ભય એ લાગે છે. ઘણી બધી વખત જુવાનો તરીકે ઘણા બધા પ્રશ્નો કે વિટામણાઓ આપણા જીવનની અંદર કોઈ સલામતીનો અનુભવ એ કરી શકે, મને કોઈક આમ કરી નાખશે કે કોઈ ખોટી ખોટી બાબતોની અંદર ફસાવી દેશે, કોઈક અલગ બાબતો, એટલે કે ભયમાં એ જીવન એ જીવે છે, કોઈ સુરક્ષા એ રહેતી નથી. જો આપણે પ્રાર્થનામાં રહીએ છીએ તો શેતાન આપણને કોઈ પણ રીતે અડકી શકતો નથી, એ શેતાન આપણી પાસે એ આવતો નથી, એમાંથી આપણને આબાદ રીતે પ્રભુ આપણને બચાવે છે. એટલે કે જો આપણે પ્રાર્થનાથી દૂર રહીએ છીએ તો અસલામતીનો અનુભવ એ આપણે કરીએ છીએ. બીજી એક અગત્યની બાબત જો 21મો અધ્યાય જ તમે જુઓ ને 19મી કલમની અંદર ત્યાં લખ્યું છે, તમે કહો છો કે દેવ તેમના છોકરાને સારું તેનો અન્યાય સંગ્રહી રાખે છે, તેણે તેનો બદલો તેને જ આપવો જોઈએ કે તેને જ ખબર પડે. અહીં ગાળી તમે જુઓ કે જે અગત્યની બાબત આજે ઓનલાઈન જે જુવાનોની મિટિંગ છે એની અંદર ફક્ત જુવાનોને માટે જે બાબત છે એટલું જ નહીં પણ પરિવારને માટે પણ બહુ અજાયબ જેવી બાબત એ લખવામાં આવે છે. પરિવારની અંદર એ અસર એ આપણને જોવા મળે છે. જો આપણે પ્રાર્થનાની અંદર જોડાતા નથી તો એની અસર અહીંયા ગાડી એ જોવા એ મળે છે. એટલે કે અહીંયા ગાડી જે કહેવામાં આવ્યું છે કે ઘરના આગેવાને એ પ્રાર્થનાને માટે એ તૈયાર એ થવાનું છે. ઘરના વડીલ તરીકે એ પ્રાર્થનાની અંદર બાળકોને એ દોરવાના છે તો એ આશીષ એ પ્રાપ્ત થઈ શકે. જો એ પ્રમાણે નહીં કરીએ તો અહીંયા ગાડી જે પ્રમાણે લખવામાં આવ્યું છે કે છોકરાને સારું તેનો અન્યાય સંગ્રહી રાખે છે, એટલે કે એ મુશ્કેલી જો પિતા પ્રાર્થના નહીં કરતા હોય તો બાળકો એ કરી શકશે નહીં. એટલે કે માતા પિતાની જવાબદારી છે કે એ બાળકોને પ્રાર્થનાની અંદર નાની ટૂંકી
જે બી આવડતી હોય એ રીતે પ્રાર્થના એ કરવી જોઈએ, એ બાળકોને ટ્રેન એ કરવા જોઈએ. એક મિનિટની પણ પ્રાર્થના હોય તો કરવી જોઈએ. ઘણી બધી વખતે નાના બાળકો હોય તો એ ના કરી શકે, ચલો એને બાજુમાં મૂકી દે એવું નહીં, પણ નાનપણથી જ એ પ્રાર્થના એ કરતા એ આપણે શીખવવું જોઈએ. અને માટે ઘણી બધી વખતે આજે મંડળીઓની અંદર આપણને જોવા મળે છે કે આપણે એમ કહીએ છીએ કે પ્રાર્થના કરાવવાની છે તો ઘણા બધા લોકો ના પાડી દેતા હોય છે. પરંતુ એ એ સમય શરૂઆતના સમયની અંદર પરિવાર તરીકે જો આપણે શીખવ્યું હશે તો એ આપણે શીખવવાની જરૂર છે બાળકોને કે પ્રાર્થનાની અંદર એ સામર્થ્ય રહેલું છે, એ પ્રાર્થનાની અંદર પરાક્રમ રહેલું છે. પ્રાર્થના કરીશું તો આ રીતે આપણે આગળ એ વધી શકીશું અને એ જવાબદારી એ આપણે અદા એ કરવાની છે. અને આજે જુવાનો તરીકે આપણે વિચારવાનું છે કે જરો આપણે અત્યાર સુધી નથી કર્યું, પરંતુ પ્રભુ આજે આપણને આહવાન આપે છે, પ્રભુ આપણને એ સ્વીકારવાને માટે તૈયાર છે. અને માટે એ બીજો યોહાન ના પત્રની અંદર પહેલો યોહાન બીજો અધ્યાયને એ 14મી અને 15મી કલમની અંદર જે લખવામાં આવ્યું છે કે તમે શક્તિમાન છો, બળવાન છો, તમે કરી શકો એવા છો, ત્યારે એ બાબત એ કરવાની એ જરૂર છે, આગળ આવવાની જરૂર છે, દૂર રહેવાની જરૂર નથી. પ્રભુ ચોક્કસ આપણને શીખાડશે, પ્રભુ પવિત્ર આત્મા આપણને સહાય કરશે, દોરશે. સંબોધક પ્રભુ યેસુ ખ્રિસ્ત એ આપણને સહાયને મદદ કરવાને માટે એ તૈયાર છે. વલો પ્રાર્થના કરનાર વ્યક્તિના જીવનની અંદર અજાયબ જેવી બાબતો એ બને છે. પ્રાર્થના કરનાર વ્યક્તિ એ આજે અજાયબ રીતે પોતાના કુટુંબને મંડળીને એ દોરી શકે છે. અને માટે આજે નિર્ણય આપણે કરીએ, આપણે એ વિશે કમિટમેન્ટ આપણે કરીએ કે પ્રાર્થનાની અંદર આપણે આગળ વધીશું. પ્રભુ ચોક્કસ એ પ્રાર્થનાની અંદર આપણને દોરવણી આપશે, માર્ગદર્શન આપશે, પ્રભુ આપણી સહાય એ કરશે. અને જો આપણે એ પ્રમાણે કરીએ છે તો પ્રાર્થના કરનાર વ્યક્તિના જીવનની અંદર શું બને છે, જો તમે 28 અયુબના પુસ્તકની અંદર જો તમે જુઓ 28મો અધ્યાય અને 7મી કલમની અંદર બહુ અજાયબ જેવી બાબત એ ત્યાં ગાડી લખવામાં આવી છે. ત્યાં એવું લખ્યું છે કે કોઈ શિકારી પક્ષી તે રસ્તો જાણતો નથી અને બાજ પક્ષીની આંખે પણ તે જોતો નથી. એટલે કે જે બાબત એ 28મો અધ્યાય અને 7મી કલમ એવો માર્ગ કે જ્યાં શિકારી પક્ષી ને રસ્તો એ નથી જણાતો, એટલે કે એ માર્ગ પર પ્રભુ સાથે આપણે જોડાયેલા છીએ, પ્રાર્થનાની અંદર છીએ, તો દુષ્ટ વ્યક્તિ એ અડકી શકતો નથી, એ દુષ્ટ વ્યક્તિ આપણી પાસે એ આવી શકતો નથી, શેતાન એ આપણા પર જોર જુલમ એ કરી શકતો નથી. અને આપણે જોઈએ છીએ કે એ બાબત અયુબના જીવનની અંદર એ બની. શેતાને ઘણા બધા એની પર હુમલા કર્યા, પરંતુ એને ડગાવી શક્યો નહીં, એ અડગ એ રહ્યો. અને વાલાઓ એ બાબત એક એવો માર્ગ કે જે શેતાન એ અડકી શકતો નથી, એવો માર્ગ કે જ્યાં પ્રભુ આપણું રક્ષણ કરે છે. અને એ માર્ગ પર આપણે જ્યારે આગળ વધીએ છીએ ત્યારે જો આપણે પ્રાર્થનામાં રહીએ છીએ તો એ બાબત આપણા જીવનની અંદર એ બને છે. જ્યારે આપણે પ્રભુને શોધીએ છીએ ત્યારે શેતાન એ આપણને શોધી શકતો નથી, એ માર્ગની અંદર આપણને ચલાવી એ શકતો નથી. અને માટે ચોક્કસ એક બાબત એ આપણે યાદ રાખીએ. અહીંયા ગાડી જો તમે 28મો અધ્યાય અયુબના પુસ્તકની અંદર તમે જુઓ 9મી અને 10મી કલમ, ત્યાં એવું લખ્યું છે કે તે ચકમકના ખડક પર પોતાનો હાથ લંબાવે છે, તે પર્વતોને સમુગળા ઊંધા એ વાળે છે. અહીંયા ગાડી તમે જુઓ કે 9મી અને 10મી કલમની અંદર એ ખડકોમાંથી નાણાં એ ખોદી કાઢે છે અને તેની આંખ દરેક મૂલ્યવાન વસ્તુને જોઈ એ લે છે. એટલે કે પ્રાર્થના કરનારને શેતાન એ અડકી શકતો નથી. એ લોહીમાં પ્રભુ યેસુ ખ્રિસ્તે જે વધસ્તંભ પર આપણા માટે લોહી વેડાવ્યું છે, લોહીમાં આપણને શુદ્ધ કર્યા છે. જ્યારે એક વ્યક્તિ એ પ્રાર્થના કરે છે ત્યારે અસંભવને સંભવ એ વ્યક્તિ એ કરે છે. આત્મિક જીવનની અંદર ઘણી બધી નબળાઈ હોય છે, પરંતુ આપણે જ્યારે પ્રાર્થના કરીએ છીએ, ઈશ્વર સાથે વાતચીત કરીએ છીએ, તો અહીંયા ગાડી જે પ્રમાણે લખવામાં આવ્યું છે, અજાયબ જેવા કાર્યો, અજાયબ જેવા ચમત્કારો એ આપણા જીવનની અંદર એ થઈ શકે છે, આપણી મંડળીની અંદર થઈ શકીએ છીએ. અને માટે જો તમે યાકૂબના પત્રની અંદર તમે જુઓ તો 5મો અધ્યાય અને એની અંદર 17મી કલમથી જો તમે આગળ જુઓ તો ત્યાં એવું લખવામાં આવ્યું છે કે એલિયાએ પ્રાર્થના કરી, અને ત્યાં તમે જુઓ કે એને જે પ્રાર્થના કરી એવું કહેવામાં આવ્યું છે કે તે 7 વાર એને એ પ્રાર્થના કરી અને ત્યાં વરસાદ એ વરસ્યો. અને આપણે જોઈ શકીએ છીએ કે
અજાયબ જ રીતે એ ચમત્કાર એ થાય છે. પ્રાર્થના કરવાથી અજાયબ જેવું પરાક્રમ એ પ્રાપ્ત એ થાય છે. અને માટે પ્રભુએ એના શિષ્યોની અંદર જે શાસ્ત્રપાઠ વાંચ્યું એની અંદર આપણે જોયું છે કે એના શિષ્યોને એ પ્રાર્થના કરતાં આપણને શીખવ્યું છે. એ ફક્ત લેન્ટના દિવસો હોય ત્યારે જ આપણે પ્રાર્થના કરીએ એવું નહીં, પણ રોજે રોજ આપણે પ્રાર્થના કરવાની છે. એ પ્રાર્થનાની અંદર પ્રભુના શિષ્યોને શીખવતા એવું કહ્યું છે કે દિવસની રોટલી રોજ મને આપ. ત્યાં ગાડી એ બાબત એ લખવામાં આવી છે. ત્યાં ભૌતિક જે રોટલીની વાત કરવામાં આવી નથી, પરંતુ આત્મિક રોજે રોજ એ આપણે પ્રભુ પાસે સામર્થ્ય પ્રાપ્ત કરીએ અને એની અંદર આપણે આગળ વધીએ એના માટે એ લખવામાં આવ્યું છે. અને માટે આજે જુવાનો તરીકે આપણને આ વચનો એ બહુ પડકાર એ આપે છે. એ પ્રભુનું વચન એ આપણને કહે છે કે તમે હિંમત, તમે બળવાન છો, તમે સર્વશક્તિમાન છો, તમે કરી શકો એવા છો. અને માટે આજે મંડળીની અંદર પ્રાર્થનાના યોદ્ધાઓની એ જરૂર છે. એ પ્રાર્થનાની અંદર આપણે આગળ એ વધવાનું છે. ત્યારે આ દિવસો દરમિયાન પ્રભુ ખાસ લેન્ડના દિવસો ચાલે છે ત્યારે પ્રભુ આપણને ખાસ એ કૃપા આપે, એ સામર્થ્ય પૂરું પાડે, કેમ કે વચન એ આપણને આપી જ દીધું છે. અને એ પ્રભુ આપણને કહે છે કે તમે જુવાન છો, તમે કરી શકો એવા છો, હિંમતવાન છો. ત્યારે અત્યાર સુધી જો આપણે કર્યું નથી તો પ્રભુ આજે પ્રભુ પાસે આજે આપણે સામર્થ્ય માંગીએ, એ બળ પ્રભુ પાસે માંગીએ કે પ્રભુ તું મને સહાય કર, હું પ્રાર્થના કરનાર યોદ્ધા એ બની શકું, એ મધ્યસ્થી એ કરી શકું, એ પ્રભુ સાથે વાતચીત એ કરી શકું. જો અત્યાર સુધી મેં કર્યું નથી તો આજે આ વચનો આજે આપણને પડકાર આપે છે કે પ્રભુ ની સંગતની અંદર એ પ્રાર્થનામાં આપણે રહીએ. અને એમ કરવાને માટે પ્રભુ આપણ સર્વને કૃપા આપે. આવો પ્રાર્થનામાં નમીએ, પ્રાર્થના કરીએ. જીવનના સ્વામીને પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમને માન તથા મહિમા પ્રભુ અમે આપીએ છીએ. વચનો તમારા છે, મર્મો તમારા છે પ્રભુ. વચનો દ્વારા તમે અમારી સાથે વાત વ્યવહાર કર્યો છે પ્રભુ. દિવસો ભૂંડા છે ત્યારે પ્રભુ તમારું વચન કહે છે કે જાગતા રહો, પ્રાર્થના કરો. અને પ્રભુ આ સમયે તમારું વચન અમને એમ પણ કહે છે કે નિત્ય પ્રાર્થના કરો. આજે જુવાનો તરીકે પ્રભુ એ વિશે અમે વિચાર્યું નથી, તો પ્રભુ ફરી એકવાર આ વચનો દ્વારા અમે વિચારી શકીએ, પ્રાર્થનાની અંદર રહીએ અને પ્રભુ એમ કરીને તમારામાં વૃદ્ધિ પામીએ, આગળ વધીએ તેવું તમે થવા દો. ઈસુ પ્રભુનું નામ માંગીએ છીએ, આમેન. પ્રભુની શીખવેલી પ્રાર્થના બોલીએ ત્યારબાદ આશીર્વચન ઉચ્ચારીશું. પ્રાર્થના કરીએ. ઓ આકાશમાં અમારા બાપ, તમારું નામ પવિત્ર મનાવો, તમારું રાજ્ય આવો, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાઓ. દિવસની મારી રોટલી આજે અમને આપો, જેમ અમે ઋણને માફ કર્યા છે તેમ તમારું ઋણ માફ કરો, અમને પરીક્ષણમાં ન લાવો પણ ગુંડાઈથી અમારો છૂટકો કરો, કેમ કે રાજ્ય તથા પરાક્રમ તથા મહિમા સર્વકાળ સુધી તમારા છે, આમેન. હવે આપણા તારનાર પ્રભુ યેસુ ખ્રિસ્તની કૃપા, દેવ બાપનો પ્રેમ, પવિત્ર આત્માની દિવ્ય સંગત આપણ સર્વની સાથે હર હંમેશ રહો, આમેન. તારો છું ઓ ખ્રિસ્ત, માનું તારી વાત, કાંકે તે કીધી છે પ્રીત. સોપડાવું હું ખરા વિશ્વાસાત, ને તુજ પાસે રહીશ નીત. રાખ મને સામ પાસે હે પ્રભુ, જ્યાં તે મુજ માટ મોસયું. રાખ મને તુજ કૂકની પાસે હે પ્રભુ, જાતે મૂલવાન રાખવાયું. મુજને અર્પિત કર તારી સેવા કર, તારી મહા કૃપાએ ખર વિશ્વાસે જો તને આજ, તારી મરજી મુજ થાય. રાખ મને સામ પાસે પ્રભુ, જાતે મુજ માટે
મને તૂટ કુખની પાસે હે પ્રભુ જ્યાંથી મૂલવાન રાખવાનું મુજ દિલ ને વળે જ્યારે આરાધુ તને ઓ મુજના મળું જેમ મિત્રો મળે રાખ મને સામ પાસે પ્રભુ જાતે મુજ માટ મોસાયું રાખ મને તુજ કુખની પાસે પ્રભુ જ્યાંથી મૂલવાન રાખવાયું સમજી શકુંના તારો ઊંડો પ્યાર લગા જગમાં છે વાસ જોઈ શકીશ હું તારો હર્ષ અપાર જ્યારે આવીશ તારી પાસ રાખ મને સામ પાસે પ્રભુ જાતે મુજ માટ મોસાયું રાખ મને તું કુખની પાસે પ્રભુ જ્યાંથી મૂલવાન રાખવાયું ખુદા મેરા ચરવા
यकीन मुझे तेरी रहमत मेरे साथ रहेगी उम्र भर। होगा सदा मेरा भला घर तू है मेरा हम सफर, तेरे घर रहूंगा मैं सदा। वो खुदा मेरा चरवाहा है, वो खुदा मेरा चरवाहा है, मुझको कमी न होगी, मुझको कमी न होगी। वो खुदा मेरा चरवाहा है।